હેલો વિદ્યાર્થી મિત્ર, કેમ છો? મજામાં ને? જય શ્રી કૃષ્ણ. ચાલો આજે ધોરણ 3 વિષય છે આપણો ગણિત, એમાં પ્રકરણ 3 આપો અને લો ભણવાનું છે. તો આજે આપણે નોટબુકમાં લખવાની છે. ગયો વિડિયોમાં આપણે સ્વાપોથી પૂરી કરી હતી ને, તો આજે તમારે તમારી ગણિતની નોટબુક કાઢવાની છે. તો ચાલો તમે તમારી ગણિતની નોટબુક લઈ લો. લીધી, હવે તમારે નવા પેજ ઉપર આવી જવાનું છે. તો આજે ગણિતની નોટબુકમાં લખવાનું છે. આપણે શેમાં લખવાનું છે? નોટબુકમાં. આજે આપણે શેમાં લખીશું? નોટબુકમાં. તો નોટબુક તમે લઈ લીધી છે. હવે નવો વિડિયો શરૂ થાય એટલે તમને યાદ જ છે કે આપણે શું લખીએ છીએ? પહેલા તારીખ લખીએ છીએ. તો તમારે તમારી ગણિતની નોટબુકમાં અહીંયા તારીખ લખી દેવાની છે. પછી હાસ્યો આપેલું હોય તે હેડિંગ આપવાનું છે. પ્રકરણ 3 મેં આપ્યું છે, પ્રકરણ 3 આપો અને લો. તમારે એવું નોટબુક લખવાની જરૂર નથી. આજે આપણે નોટબુકમાં લખવાનું છે એટલે મેં ત્યાં નોટબુક લખી છે. તમારે ગણિતની નોટબુકમાં પ્રકરણ 3 આપો અને લો હેડિંગ આપવાનું છે. આપી દીધું છે. તો ચાલો પહેલા તો તમારે મારી સાથે લખવાનું છે. તો આપણે પહેલા ધોરણ 3 માં ગણિત ભણીએ છીએ એટલે ગણિતમાં પહેલા આપણે સમજૂતી આવશે. આ પ્રકરણથી શું આવશે? સમજૂતી. અને આપણે નોંધ પણ કહીશું. તો આપણે એના વિશે થોડા મુદ્દાઓ હોય એ લખવાના છે. પહેલા આપણે લખી લઈશું અને લખ્યા પછી હું તમને સમજાવીશ. તો ચાલો, તો એમાં હું તમને લખતી પણ જઈશ અને સમજાવતી પણ જઈશ. તો તમારે તમારી નોટબુક આપેલી છે એમાં નવો એરો આવે એટલે લીટી છોડવાની છે. નવો એરો આવે ત્યારે લીટી છોડવાની છે. તો પહેલા નવા પેજ ઉપર તમે ગયા, ત્યાં લખ્યું પ્રકરણ 3 આપો અને લો. પછી પહેલી લીટીમાં કોઈએ લખવાનું નથી. હવે બીજી લીટીમાં તમારે એરો કરવાનો છે આવો અને લખવાની શરૂઆત કરવાની છે. પણ ગણિતમાં આપણે કેવી રીતે લખશું? તો કે નીચેની લીટી નડીને લખીશું. તમને આ રીતે લીટી આપેલી હોય આપણે નીચેની લીટી નડાડવાનું છે. ગુજરાતીમાં તમે અક્ષર લટકાવો છો પણ આમાં નથી લટકાવવાનું. આમાં કેવી રીતે લખશું? આ રીતે આપો અને લો, એટલે કે નીચેની લીટીને અડાડીને લખવાનું છે. તો ચાલો તમે પહેલો એરો લખ્યો, એમાં તમારે અવતરણ ચિહ્ન કરીને આવી નિશાની કરવાની છે. આ નિશાની તમને ખબર જ છે, આ નિશાન શેનું છે? તો આવી નિશાની કરીને લખવાનું. આ નિશાન સંખ્યામાં બીજી સંખ્યા
સરવાળા એટલે કોઈ એક સંખ્યામાં બીજી સંખ્યા ઉમેરવી. હવે આ આનો જ્યારે આપણે દાખલા ગણીશું ત્યારે હું તમને વિસ્તારથી સમજાવીશ. અત્યારે શું છે, માત્ર આપણે લખવાનું છે. તો કે સરવાળા એટલે એક સંખ્યામાં બીજી સંખ્યા ઉમેરવી, એટલે કે તમારી પાસે 3 હોય એમાં 4 ઉમેરવાના હોય તો 3 અને 4 બંનેને ભેગા કરો તો કેટલા થાય 7, એને ઉમેરવા કહેવાય. ચાલો હવે આપણે આગળનો પોઈન્ટ લખીશું. તો હવે આ મુદ્દો પૂરો થઈ ગયો તો ફરીથી તમારે એક લીટી છોડવાની છે. ફરીથી એક લીટી છોડવાની છે તો એક લીટી છોડીને તમારે એરો કરવાનો છે અને નવો પોઈન્ટ લખવાનો છે. તો નવું શું લખવાનું છે આપણે, તો કે સરવાળાના દાખલા ગણવાની શરૂઆત. કોઈ સરુ વાત નથી લખવાનું, અજગરનો અ આવશે. શરૂઆત અહીંયા તમે બોલો છો શરૂઆત, શરૂઆત નથી બોલવાનું, શરૂઆત બોલવાનું છે. એટલે અજગરનો અ લખવાનો છે. શરૂઆત એકમના અંકથી થાય છે. ચાલો તો કે સરવાળાના દાખલા ગણવાની શરૂઆત એકમના અંકથી થાય છે. તો કેવી રીતે, તો કે અહીંયા તમને એવું આપેલું હોય 35 + 24, તો આપણે શરૂઆત ક્યાંથી કરીએ છીએ, પાછળથી. ક્યાંથી કરીએ છીએ, પાછળથી. એટલે એ લાઈન કઈ કહેવાય, એકમની લાઈન કહેવાય. એટલે સરવાળાના દાખલા ગણવાની શરૂઆત આપણે ક્યાંથી કરીએ છીએ, તો કે એકમના સ્થાન પરથી કરીએ છીએ. ક્યાંથી કરીએ છીએ, એકમના સ્થાન પરથી. ચાલો અહીંયા તમારો આ મુદ્દો પૂરો થઈ ગયો. હવે આપણે આગળનો પોઈન્ટ જોઈએ. તો હવે ફરીથી એક લીટી છોડવાની છે. એક લીટી છોડીને તમારે નવો એરો કરવાનો છે અને લખવાનું છે. હવે આ મુદ્દો છે મોટો છે, એટલે વ્યવસ્થિત જોઈને લખજો, વચ્ચેથી એક પણ શબ્દ કપાઈ જાય નહીં. તો શું છે, તો કે બે અંકની સંખ્યાના સરવાળામાં જો એકમના સ્થાનમાં શૂન્ય હોય, શું હોય, શૂન્ય હોય તો દશકના સ્થાનના અંકોનો સરવાળો થાય છે તથા એકમના દેવાનું.
એટલે કે 2 ને 5 7 7 લખીને પાછળ એક શૂન્ય લગાવી દેવાનું તો જવાબ કેટલો આવી છે આપણો 70 એટલે કે જો એકમના સ્થાનમાં શૂન્ય હોય તો આપણે દશકના સ્થાનનો સરવાળો કરવાનો છે અને એકમના સ્થાનમાં શું મૂકી દેવાનું છે શૂન્ય મૂકી દેવાનું છે એવી જ રીતે ચાલો આપણે આગળનો મુદ્દો જોઈએ તો કે અહીં આપણો આ પોઈન્ટ પૂરો થઈ ગયો છે હવે નવો એરો લખીશું આપણે તો ફરીવાર એક લીટી છોડી દેવાની આ બ્લેક કલરની લીટી જે આપણે લખી છે એમાં તમારે લીટી છોડવાની નથી જ્યારે નવો એરો આવે ત્યારે જ લીટી છોડવાની છે નવો મુદ્દો હોય ત્યારે જ લીટી છોડવાની છે તો ચાલો લીટી છોડીને નવો એરો કરો અને મારી સાથે લખતા રહેજો સરસ અક્ષરે તો કે 3 અંકની સંખ્યાના
अंक नीचे दशक नो अंक अने एकम ना स्थान ना अंक नीचे एकम नो अंक लखवामा आवे छे। चलो समझाई गयो। तो के सरवाळा करवा माटे सोना स्थानना अंक नीचे सोनो अंक दशकना स्थानना अंक नीचे दशकनो अंक अने एकमना स्थानना अंक नीचे एकमनो अंक लखवामां आवे छे। तो अहींया केवी रीते, हवे चलो अहींया आपणे उदाहरण द्वारा समजीए। અને આ વસ્તુ તમારે આ જે મુદ્દો છે એ તમારે હંમેશા યાદ રાખવાનો છે, કારણ કે ગણિતમાં તમે જ્યાં સુધી ભણશો ત્યાં સુધી તમારે રકમ કેવી રીતે જોડી કરવાની છે। તો અહીંયા માનો કે તમને કે એક રકમ આપી છે 143 + 256। હવે આવી રીતે તમને રકમ આપી હોય તો તમે ડાયરેક્ટ સરવાળો કરી શકો નહીં। તમે ડાયરેક્ટ સરવાળો કરી શકો તો કે નહીં, તો તમારે એવી જ્યારે રકમ તમને આપી હોય ને ત્યારે તમારે પહેલા રકમ ઊભી કરવી પડશે। રકમને શું કરવી પડે? ઊભી કરવી પડે। તો તમે રકમ કેવી રીતે લખીશો? તો કે અહીંયા છે આપણે મુદ્દામાં કીધું તેમ કે એકમ ના સ્થાન ની સોનો સ્થાન હોય એની જે સોનો સ્થાન, દશક નીચે દશકનો અંક અને એકમ નીચે એકમનો અંક લખવાનો છે। તો કેવી રીતે લખીશું? તો કે પહેલા આપણે જે સંખ્યા આપી છે એ લખી દઈએ 143। અને ખાસ વસ્તુ યાદ રાખજો, અંક વચ્ચે થોડીક જગ્યા રાખવાની છે જેથી કરીને જ્યારે તમે સરવાળો કરો ત્યારે તમારે રકમ કેવી થઈ જાય, વ્યવસ્થિત ખીચડો થઈ જાય નહીં। જો તમે બધા અંક ભેગા ભેગા લખી નાખશો, બધા અંક ભેગા ભેગા લખી નાખશો તો તમારો દાખલો વ્યવસ્થિત દેખાશે નહીં। એટલે જ્યારે રકમ લખો ત્યારે એ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો કે રકમ લખવામાં તમારે અંક વચ્ચે થોડીક જગ્યા રાખવાની છે। તમારી જરી કેવી તમારી આંગળી હોય એમાંથી જરી કેવી જગ્યા રાખવાની છે તમારે, જેથી કરીને ત્રણેય અંક ભેગા ના લખે। જો તમે આવી રીતે લખશો 143 એની ચાલે કે 256 લખવા જશો તો તમારી રકમ ખૂબ જ ગંદી નાખશે, બધું ભેગું થઈ જશે, એટલે તમારે એવી રીતે લખવાનું નથી। તો ચાલો 143 લખ્યા, પછી સરવાળાની નિશાની છે તો આપણે નિશાની લખવાની। હવે 100 ના સ્થાન પર અહીંયા 1 છે, અહીંયા 2 છે, તો 2 એકની નીચે જ 2 લખવાનું। દશક ના સ્થાન પર 5 છે તો એ દશક ના સ્થાન નીચે જ લખવાનું, અને એકમમાં 6 છે તો એ બરાબર એકમ ના સ્થાન નીચે જ લખવાનું। ખબર પડી તમને? તો કે 3 નીચે 6 હોવો જોઈએ, 4 ના સ્થાનમાં 4 એ દશક ના સ્થાનમાં છે તો એની નીચે જ દશક નો અંક આવવો જોઈએ, અને 100 ના અંક નીચે જ 100 નો અંક આવવો જોઈએ। આ તમારે આડાઅવળી કરવાની નથી, તમે આવી રીતે લખો 143 + 256। આ રકમ તમારી ખોટી પડે, અથવા તો તમે આવી રીતે લખો 143 + 256, આ રકમ પણ તમારી ખોટી કહેવાય। તમારે એ રીતે લખવાની નથી, તમારે આ લાઈન સીધી રાખવાની છે। 3 નીચે 6 આવવા જોઈએ, 4 નીચે 5 આવવા જોઈએ, અને 1 નીચે 2 આવવા જોઈએ। એવી રીતે આ રીતે તમારે લાઈન સીધી રાખવાની। આ 100 નો અંક છે, આ દશક નો અંક છે, અને આ એકમ નો અંક છે। આ રીતે ત્રણેય અંક તમારે લાઈન સીધી રાખીને લખવાના છે, અને જ્યારે તમે ગણતરી કરીને જવાબ લખો ને ત્યારે પણ તમારે આ રીતે સીધો અંક રાખવાનો છે। જ્યારે તમે ગણતરી કરીને એનો જવાબ લખો તો પણ તમારે આ રીતે સીધો લખવાનો છે। આનો જે જવાબ આવતો હોય આપણે એની નીચે લખવાનો, દશકનો જવાબ દશક વાળી લાઈનમાં લખવાનો, અને 100 નો જવાબ 100 વાળી લાઈનમાં લખવાનો। એટલે તમારી લાઈન કેવી લાગે? સરસ લાગશે, અને તમારો દાખલો પણ એકદમ વ્યવસ્થિત લખેલો દેખાય તમને। આ વસ્તુ એક હંમેશા તમારે યાદ રાખવાની છે, કોઈ પણ દાખલાની રકમ તમે ઊભી કરો તો એકમ નીચે જ એકમનો અંક લખવાનો, દશક નીચે જ દશકનો અંક લખવાનો, અને 100 નીચે 100 નો અંક લખવાનો। મેં તમને કીધું એમ જો આ રીતે તમે લખશો તો તમારી રકમ પણ વ્યવસ્થિત નહીં લાગે, અને તમારો દાખલો કેવો લાગશે? સાવ ગંદો લાગશે, અને વ્યવસ્થિત તમે લખી શકશો પણ નહીં। તો ચાલો અત્યારે આપણે જેટલું બોર્ડ ઉપર લખ્યું ને ફરી એક વાર તમને હું સમજાવી દઉં તમે કેવી રીતે લખશો। તો કે આજે આપણે અહીંયા જે લખાવ્યું તો મેં તમારી નોટબુકમાં લખવાનું છે। શેમાં લખવાનું છે? નોટબુકમાં। તો તમે આજની તારીખ લખી નાખી,
પછી હેડિંગ લખ્યું હશે હાસ્યામાં તમારા પ્રકરણ 3 આપો અને લો તમારે નોટબુક લખવાની જરૂર નથી પછી મેં તમને કીધું એમ જ્યારે નવો એરો આવશે ત્યારે તમે લીટી છોડશો બધું ખીચડો કરી નાખવાનું નથી એક લીટી લખાઈ ગઈ આ એરો વાળી પછી બીજો એરો આવે એટલે તમે લીટી છોડીને બીજો એરો લખશો બીજો એરો લખાઈ જાય આખો પછી આ નવો એરો આવે ત્યારે તમારે લીટી છોડવાની છે વચ્ચે લીટી છોડવાની નથી એ આખો એરો લખાઈ જાય પછી નવો એરો આવે એટલે ફરી વાર લીટી છોડશો પછી આ બધું લખાઈ જાય પછી અહીંયા નવો એરો આવે છે ત્યારે આ લખવાનું શરૂ કરો ત્યારે લીટી છોડવાની છે મતલબ અમે તમને કીધું એમ જ્યારે નવો એરો આવશે ત્યારે તમારે લીટી છોડવાની છે અને એવું જરૂરી નથી કે મેં આ એક લીટીમાં સમાડી તો તમારે એક લીટીમાં જ લખવાની તમારે જો આટલું એક લીટીમાં સમાય તો આટલું નીચેની લીટીમાં લખી નાખવાનું છે ને લીટી આગળ પૂરી કરવાની છે મારી જેમ એક લીટી તમારે એકમાં સમાડી દેવાની નથી તમારે વ્યવસ્થિત સારા અક્ષરે તમારી નોટબુકમાં સમાય કેવી રીતે લખવાનું છે અને મેં જે તમને અહીંયા સમજૂતી આપી છે એ તમારે નોટબુકમાં ઉતારવાની નથી તમારે નોટબુકમાં શું લખવાનું છે તો કે આગળ આ બાજુનો જે ભાગ છે આપણી પાસે જે 1 2 3 4 5 અને 6 મુદ્દા મેં લખાવ્યા તમને એ જ તમારે તમારી નોટબુકમાં લખવાના છે આ સમજૂતી કે આવા લીટા તમારે તમારી નોટબુકમાં લખવાના નથી તો ચાલો તમને આટલું સમજાઈ ગયું હશે તો આ નોંધ તમારે પાકી કરવાની છે અને આની પછીનું જોઈશું આપણે આવતા વિડીયોમાં